કૃષ્ણ વિદ્યાર્થીઓ, આજે આપણે और दूसरा बड़ा रेगिस्तान, एटले के नानो रेगिस्तान एने
दोनों में रेगिस्तान जैसा कोई लक्षण नहीं दिखाई दे रहा देता, એટલે કે આમાં રેગિસ્તાન જેવું કોઈ જોવા મળતું નથી. રેત કહી નજર નહીં આવતી, એટલે કે જે રેતી છે એ તો ક્યાંય દેખાતી નથી. આથી અતહન્ય અનુઠા રેગિસ્તાન કે એટલા માટે તો કે રેગિસ્તાન છે કેવું છે તો અનુઠું રેગિસ્તાન છે. હવે આગળ જોઈએ सामख्याली को हम कच्छ का प्रवेश द्वार कर सकते हैं. केने के वहां आवे छे कि सामख्याली छे એનું તો કે કચ્છ નું પ્રવેશ દ્વાર ગણવામાં આવે છે. કચ્છ થી યાત્રા યહી સે આરંભ થતી હે, કે કે કચ્છ થી યાત્રા છે તો કે ત્યાંથી પ્રારંભ થાય છે, એટલે કે શરૂ થાય છે. યહાં છે ઉત્તર દિશા કી ઓર યાત્રા का प्रारंभ होता है, એટલે કે અહીંથી ઉત્તર દિશા છે ત્યાં કે યાત્રા નો પ્રારંભ થાય છે. રાપર છે ધોલાવીરા પહોંચતે ही हमारी प्राचीन संस्कृति મોહેંજોદડો का स्मरण हो जाता है. क्या है મોહેંજોદડો છે એની તકે યાદ આવી જાય છે. યહાં સ્થાન 5000 વર્ષ કે અવશેષો કા અંક હે, એટલે કે 5000 વર્ષ નો અવશેષો છે એનું તકે આ એકમ ગણવામાં આવે છે. ઇસ પ્રાચીન નગરી કે દર્શન સે હી હમે ચકિત રહ જાતે હે, એટલે કે આને આપણે જોઈને તો કે આશ્ચર્યમાં રહી જાય છીએ. હમે પ્રાચીનતા મે આધુનિકતા કે દર્શન હોતે હે, તો કે આપણે પ્રાચીનતા માં છે તો કે અત્યારનો આધુનિક જેવો દર્શન થાય છે જોવા મળે છે આપણે. હવે આગળ જોઈએ સામખ્યાલી સે પશ્ચિમ કી યાત્રા કરતે ભજામ નજર આતા હે, કે સામખ્યાલી છે ત્યાંથી તો કે પશ્ચિમ તરફ યાત્રા કરીએ તો શું દેખાય છે તો કે ભજામ દેખાય છે. જો બડા ગામ હે એ કેવું છે તો મોટું ગામ છે, એક સફેદ છે જેસા નગર કે મહાસે ગાંધીધામ ઔદ્યોગિક કારખાનો કા શહેર હે. યહાં સિંધી પ્રજા કઈ પ્રજા છે તો કે સિંધી પ્રજા પાકિસ્તાન સે આકર સ્થાયી થઈ હે, તો કે જે પાકિસ્તાની સિંધી પ્રજા હતી ઈ તો કે આય આવીને વસી છે. ગાંધીધામ આદિપુરી તથા ગોપાલપુરી ઉદ્યોગો કે કારણ વિકસિત થઈ દેખાઈ રહી હે, તો કે આ બધા છે ઈ બધાય તો કે ઉદ્યોગ ને કારણે તો કે વિકસિત થયા છે એવું જોવા મળે છે. આદિપુરી મે ગાંધી સ્મૃતિ તથા પાસી કંડલા બંદર કા બડા મહત્વ હે. કંડલા કા વિકાસ, એટલે કંડલા છે એનો વિકાસ યહાં કી પ્રજા કે લીએ મહત્વપૂર્ણ હે, કે કંડલા નો વિકાસ થયો છે ઈ તો કે આની જે પ્રજા છે એના માટે તો મહત્વ ગણવામાં આવે છે. હવે બીજી છે ઈ આપણે તો નેક્સ્ટ